नमः विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। हरे कृष्ण। हरे कृष्ण हरे प्रभु जी, कृष्ण। धन्यवाद प्रभु जी। हरे कृष्ण, जय श्री कृष्ण टू एवरीवन। ચાલો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 9, એનું નામ છે રાજગુહ્ય યોગ, પરમ ગુપ્ત યોગ। ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં સૌથી ઉચ્ચતમ જ્ઞાન આપશે અને સૌથી ગુહ્યતમ જ્ઞાન એટલે કે સૌથી વધારે સિક્રેટ છે, જે કોન્ફિડેન્શિયલ નોલેજ છે, એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે આ અધ્યાયમાં। તો આ અધ્યાય કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે। હવે 7મા અધ્યાયથી છે ને ભગવાન શ્રી કૃષ્ણ પોતાના જે અલગ અલગ આવરણ છે એ બધા ઓપન અપ કરે છે અર્જુનની સામે, અને અર્જુનને પોતાને બધાનું એનું જે સરસ મજાનું જ્ઞાન છે એ પ્રદાન કરે છે। તો આ અધ્યાયમાં જેમ કોઈ પ્રશ્ન દ્વારા નહીં, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જે કહેવામાં આવે છે એ પહેલો શ્લોક છે। શ્રી ભગવાને કહ્યું, હે અર્જુન, કારણ કે તું મારાથી ઈર્ષ્યા કરતો નથી। હવે આ બહુ સરસ ચીજ છે સમજવાની। ડેફિનેટલી કોઈ પણ આપણી પાસેથી આપણે ઈર્ષ્યા કરતો હોય અથવા આપણો વૈભવ કે એવું કંઈ સારી ચીજ હોય જોઈને જલતો હોય, એના મનમાં કોઈ જેલસી ભાવના હોય, તો ડેફિનેટલી આપણે એની પાસે બધા ઓપન અપ ન થઈએ, આપણે એને બધું કહીએ નહીં, કારણ કે આપણને ખબર છે કે માણસ અંદરથી જલે છે। આપણે જેટલું એને કહેશું એટલું અંદરથી વધારે જલતો જશે અને આપણું કંઈક ને કંઈક એવું અનિચ્છ ઈચ્છે। તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કારણ કે તું મારાથી ઈર્ષ્યા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા અનુભૂતિ જણાવું છું। એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો તું મારાથી ઈર્ષ્યા નથી કરતો, એટલા માટે હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન એટલે કે સિક્રેટ નોલેજ છે, ટોપ મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ છે, એ તને કહીશ અને એની તને અનુભૂતિ બી થશે, જેને જાણીને તું સંસારના બધા કલેશથી મુક્ત થઈ જઈશ। કેટલું સરસ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહી જઈ રહ્યા છે, કારણ કે આજની તારીખમાં આપણે જોઈએ છે કે આપણે આ જે સંસારિક દુનિયામાં જે છીએ, કેટલા બધા આપણને કલેશ હોય છે, કેટલી બધી દુવિધા હોય છે, કેટલું સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન હોય છે। તો આ જો જ્ઞાન આપણને બી મળી જાય તો આપણા પણ કલેશ બધા મુક્ત થઈ જઈએ, આપણે પણ બધાથી ફ્રી થઈ જઈએ। તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું સમજાવી રહ્યા છે। બીજા શ્લોકમાં કહે છે, આ જ્ઞાન સર્વ વિદ્યાનો રાજા છે, જે સમસ્ત રહસ્યમાં સર્વાધિક ગોપનીય છે। એટલે કે આ જે જ્ઞાન આપણને ભગવાન શ્રી કૃષ્ણ પ્રદાન કરવા જઈ રહ્યા છે એ સર્વોચ્ચ જ્ઞાન છે, બધી વિદ્યાઓનો, બધા જ્ઞાનનો રાજા તરીકે છે, અને બધા રહસ્યોમાં એટલે કે જેટલા પણ ગુહ્ય છે, જેટલી પણ રહસ્ય છે આ દુનિયામાં, એ બધામાં સર્વાધિક ગોપનીય છે, એટલે ટોપ મોસ્ટ સિક્રેટ નોલેજ અને ટોપ મોસ્ટ સારું નોલેજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ દેવા જઈ રહ્યા છે। આ પરમ શુદ્ધ છે, અને કારણ કે આ આત્માની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવવાનું છે। ડેફિનેટલી આટલું સરસ જ્ઞાન હોય તો એ શુદ્ધ હોય અને એ આપણને શું કરાવશે, આત્માની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવશે। એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા ક્લાસમાં કહે છે કે ભાઈ તે અનુભૂતિ જણાવ્યું છે, એટલે કે ગુહ્ય જ્ઞાન તથા અનુભૂતિ જણાવે એવું છે। અહીંયા આપણને અનુભૂતિ ભગવાન શ્રી કૃષ્ણ કોની કરાવે છે, તો કે આત્માની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવશે। તેથી તે ધર્મનો સિદ્ધાંત છે। હવે ધર્મનો સિદ્ધાંત શું છે, આપણે ઓલરેડી જાણી ગયા છીએ કે શરીર, મન અને આત્મા, શરીરને સુખ જોવે, મનને શાંતિ જોવે અને આત્માને આનંદ જોવે। આનંદ ક્યાંથી મળે, તો કે સેવા અને ભક્તિ કરવાથી। એટલે કે ધર્મનો જે સિદ્ધાંત છે, આત્માનો જે નિયમ છે, આત્માનો જે આનંદ મેળવવાની પ્રક્રિયા છે, એ સેવા અને ભક્તિ દ્વારા જ આપણને મળી શકે, અને એ જ આપણો ધર્મ છે।
આ અવિનાશીની છે અને અત્યંત સુખપૂર્વક સંપન્ન કરવામાં આવે છે. ડેફિનેટલી આ નોલેજ છે અનાદિકાળથી ચાલ્યું આવે છે અને એઝ ઇટ ઇઝ પાછું એ નોલેજ છે. એમાં પાછું ક્યાંય કે ડેવલપમેન્ટ કે કોઈ જગ્યાએ કઈ આપણને ભૂલચૂક કે કઈ દેખાતી નથી. 5000 વર્ષો જૂનાથી વધારે આપણે જયારે સમજી ગયા ચોથા અધ્યાયમાં કે ગીતા પૃથ્વી ઉપર ક્યારે આવી અને ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી ક્યારે અર્જુનને કીધી ત્યારથી આ જ્ઞાન ચાલ્યું આવે છે. અને એના પહેલા પણ 12 કરોડ વર્ષ પહેલા જયારે ભગવાન શ્રી કૃષ્ણ સૂર્ય ભગવાનને કીધું ત્યારથી આ જ્ઞાન ચાલ્યું આવે છે. એટલે અવિનાશી જ્ઞાન છે અને અત્યંત સુખપૂર્વક સંપન્ન કરવામાં આવે છે. એટલે કે બહુ સરસ આપણને સુખ આપે છે, શાંતિ આપે છે અને સરસ મજાની આપણને આત્માની અનુભૂતિ કરાવે છે. એ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેવા જઈ રહ્યા છે. હવે ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે લોકો ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તે મને નથી પામી શકતા. તેથી આવા લોકો આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. હવે આપણે આગળના અધ્યાયમાં બી જોઈ ગયા છે કે ભાઈ અલ્ટિમેટલી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ભક્તિ માર્ગ ઉપર ચાલવાનું કહે છે, કારણ કે આત્માનો ધર્મ એ જ છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને એક વાર શરૂ કર્યા પેલા કહી દે છે કે જે લોકો નથી ચાલતા એ લોકોની ગતિ શું થાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે બધા ભક્તો જે છે એ લોકોની ગતિ શું થાય છે અને કેવી સરસ રીતે એ લોકો મને પામે છે. તો કે છે કે જે લોકો ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તે મને નથી પામતા. ઇટ મીન્સ પહેલેથી એકદમ ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે એ લોકોને પામવાનો કોઈ રસ્તો બી નથી અને મને પામી બી કોઈ કાઢી શકતા નથી, કારણ કે એ લોકો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા જ નથી. તેથી એવા હવે એવા લોકોની ગતિ શું થાય છે? માની લો ભગવાનને નથી પામતા તો શું પામે છે? તેથી એવા લોકો આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. એટલે જેમ આપણે જોઈએ છે જન્મ મૃત્યુ જરા વ્યાધિ એના ચક્કરમાં ને ચક્કરમાં જે માણસ ફેરે રાખે છે અને એમાં જ જન્મ પર જન્મ એની એ જ ગતિ થાય છે. હોઈ શકે ક્યારેક અધોગતિ બી થતી હોય, ક્યારેક નીચલા યોનિમાં બી એનો જન્મ થતો હોય અને જે જન્મ મૃત્યુ જરા વ્યાધિના જે પ્રોબ્લેમ્સ છે, ડિફિકલ્ટીઝ છે એ બધામાંથી એમણે પાસ થવું જ પડે છે. કેવા માણસો જે ભગવાનની ભક્તિ નથી કરતા અને એમાં શ્રદ્ધાથી ભક્તિમાં રચ્યા પચ્યા નથી રહેતા એવા લોકોની ગતિ. એટલે કે એ લોકો શું છે આખો દિવસ શરીર સુખ અને ઇન્દ્રિય સુખ ભોગવવામાં જ પડ્યા હોય છે અને એમાં ને એમાં જ પોતાનું જીવન કાઢી નાખે છે. પોતાના જીવનનું લક્ષ્ય નથી જાણતા હોતા, પોતે શું કામ અહીંયા આવ્યા છે એ પણ એ લોકોને ખબર નથી હોતી. આત્મજ્ઞાન ને બધું કઈ હોતું નથી અને આવી રીતે ફરીથી લોકો આ મૃત્યુ લોકમાં જન્મ લીધે રાખે છે. હવે આપણે આના પછી જે 4, 5, 6 જે 3 શ્લોક છે ને એ સમજવા થોડા ડિફિકલ્ટ છે. હું કોશિશ કરીશ આપણે થોડા સરળ દ્રષ્ટાંત અને દાખલા આપીને સમજાવવાનો પ્રયત્ન કરું છું. ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સંપૂર્ણ જગત મારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપક છે. આપણે પેલા આટલું સમજીએ. અહીંયા શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ કે મારા આ સંપૂર્ણ જગત એટલે કે જે કઈ ભૌતિક દુનિયા છે એ મારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપક છે. એટલે અવ્યક્ત રૂપ એટલે કે દેખાય નહીં એવા રૂપ દ્વારા વ્યાપક છે, એટલે કે ઓલરેડી ઇન એક્ઝિસ્ટન્સ છે આ ભૌતિક દુનિયા. હવે આમાં એક દાખલો આપું, જેમ કે આપણે સમુદ્રનું પાણી ખારું હોય. હવે ખારા પાણીમાં જે ખારાશ છે એ શેનાથી આવે છે? તો કે મીઠાથી આવે છે. હવે મીઠું આપણને દેખાય છે? ડેફિનેટલી આપણને મીઠું ક્યાંય દેખાતું નથી, એટલે કે અવ્યક્ત છે મીઠું એમાં, એ સમુદ્રના પાણીમાં. પણ બધી જગ્યાએ પાણી ફેલાયેલું છે. કેટલા મોટા મોટા સમુદ્ર હોય છે. આખા ભૌતિક જગતમાં કે છે ને 70% જેવું આજે પાણી છે. તો બધી જગ્યાએ સમુદ્રનું પાણી છે અને એ આપણને એમાં જે ખારાશ છે એ દેખાતી નથી. હવે બીજો એક દાખલો એક્ઝામ્પલ લઈએ, જેમ કે આકાશનો. આપણે જ્યાં જઈએ ત્યાં આપણને આકાશ દેખાય છે. આપણને લાગે છે કે આકાશ મારી સાથે સાથે આવે છે, પણ એમ તો છે નહીં. આકાશ તો આપણી સાથે સાથે નથી આવતું. આકાશ તો જે છે ત્યાં છે જ. એવી જ રીતે બધે સર્વવ્યાપક છે અને એ આપણને એ રીતે અવ્યક્ત રૂપમાં બધી જગ્યાએ દેખાય છે. પછી કે છે સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે કે આ બધા જીવો જે છે એ, હવે આમાં એક સરળ દાખલો લઈએ. માની લઈએ આપણે કે ભાઈ આપણા છોકરા છોકરી મોટા થઈ ગયા, દીકરા દીકરી મોટા થઈ ગયા, દીકરો પરણી કરીને એમના ઘરે રહે છે અલગથી, તમારે દીકરી પરણીને એના સાસરે રહે છે. હવે આ બધું જે આપણે ભૌતિક દુનિયા જે છે, આપણે પણ ભગવાનનો અંશ જ છીએ. આપણે માની લો ભગવાનથી આપણે અહીંયા આવીને અહીંયા રહીએ છીએ અને બધા કરીએ છીએ. તો હવે જે ભગવાન જે છે એ આપણામાં અંદરમાં વાસ કરે છે,
પણ એટલું આપણને દેખાતા નથી એ રીતે, એટલે કે અવ્યક્ત રૂપમાં છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સમસ્ત જીવ મારામાં છે. આજે જેમ આપણા દીકરા દીકરી હોય એ બધા પણ એનો જીવ તો આપણામાં હોય જ, આપણા થકી જ એ લોકો બધા આવ્યા છે. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે આપણે બધા ભગવાનના સંતાનો છીએ અને ભગવાન આપણામાં બધી વસે છે, પણ આપણે એને જોઈ શકતા નથી, એટલે અવ્યક્ત રૂપમાં આપણામાં વ્યાપક છે અને આપણામાં છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. હવે એક ઓર ભૌતિક દુનિયાનો દાખલો લઈ લઈએ. માની લો આપણે એક ઘર છે, ઘરની અંદર આપણે અલગ અલગ હોય, જે ટેબલ વસ્તુ હોય, ખુરશી હોય, લેપટોપ હોય, ડાઇનિંગ ટેબલ હોય, કબાટ હોય, આ હોય, કેટલી અનગણિત ચીજો હોય. હવે દરેકે દરેક ચીજ ઘરમાં છે, બરાબર, પણ શું ઘર એ બધી ચીજની અંદર છે? તો કે ના, એ બધી ચીજ ઘરની અંદર છે, બરોબર છે, પણ ઘર તો એ બધી ચીજની અંદર નથી. જેમ કે અત્યારે મારી સામે લેપટોપ છે, તો આ ઘર આખું લેપટોપની અંદર તો નથી, પણ લેપટોપ ઘરની અંદર છે, ટેબલ ઘરની અંદર છે, ખુરશી ઘરની અંદર છે, બધું છે. એવી રીતે તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું બધી જગ્યાએ અવ્યક્ત રીતે વ્યાપક છું અને સર્વ જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે આ બે ત્રણ દાખલા આપીને મેં પ્રયત્ન કર્યો આપણે સરળ રીતે સમજવાનો, કારણ કે આ શ્લોકમાં બધાને ઘણું કન્ફ્યુઝન થાય છે કે આમાં કેવી રીતે સમજવું. હજી આપણે જોઈએ 5મા અને 6ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. તથાપિ મારા દ્વારા ઉત્પન્ન થતી બધું વસ્તુઓમાં મારામાં સ્થિત રહેતી નથી. હવે જેમ મેં આપને એક્ઝામ્પલ આપ્યો કે માની લો દીકરા અને દીકરી આપણા છે, તો એ બધા આપણે ભગવાન દ્વારા જ આપણે ઉત્પન્ન થયેલા છે. આપણા દીકરા દીકરી આપણા દ્વારા જ ઉત્પન્ન થયેલા છે, પણ શું એ આપણી સાથે સ્થિત છે? નથી. ડેફિનેટલી હવે એ લોકો એના પોતપોતાના સંસાર માંડીને અલગ અલગ ઘરમાં રહેતા હોય, અલગ જગ્યાએ રહેતા હોય, અલગ દેશોમાં રહેતા હોય, ક્યાંય પણ રહેતા હોય. એવી રીતે આપણે પણ ભગવાનના બધા સંતાન છે, બધી આખી દુનિયામાં બધા ફેલાયેલા છે, પણ બધા આપણે ઉત્પન્ન થયા છે કોનાથી? તો કે ભગવાન દ્વારા જ. તેથી ભગવાન કહે છે કે મારે કવર અપ થઈ જાય છે, મારા ઉત્પન્ન થતી બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી. જરા મારા યોગ ઐશ્વર્યને તો જુઓ. જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું, છતાં હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી, કારણ કે હું સૃષ્ટિનો સ્વરૂપ છું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આખી આ સૃષ્ટિને બધું તો સર્જી દીધું, પણ શું ભગવાન શ્રી કૃષ્ણ આપણી સાથે સાથે એ સૃષ્ટિને ચલાવવા માટે ડે ટુ ડે અફેર્સમાં ને બધામાં ઇન્વોલ્વ છે? ડેફિનેટલી નોટ. ભગવાન તો આરામથી એના વૈકુંઠ લોક ને કૃષ્ણ લોકમાં રહીએ છે, અને આ બધાને અલગ અલગ સિસ્ટમ સોંપી દીધી અને એ પ્રમાણે આખી ભૌતિક દુનિયાને બધું ચાલે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો કે હું સર્વ જીવોનું પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું, એટલે બધી જગ્યાએ છે ભગવાન, પણ દેખાતા નથી. અને કેવી રીતે બધું એનું એડમિનિસ્ટ્રેશન ને મેકેનિઝમ ચાલે છે એ બધી સિસ્ટમ પ્રમાણે ભગવાને કરેલી છે, એના પ્રમાણે ચાલે છે. છતાં હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી, એટલે કે પોતે ક્યાંય પર્સનલી ઇન્વોલ્વ થતા નથી એવી રીતે, કારણ કે હું સૃષ્ટિનું કારણ સ્વરૂપ છું. હવે 6ઠ્ઠો શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ પોતે સમજાવવાની કોશિશ કરવા માટે એક કમ્પેરિઝન આપે છે. હવે કમ્પેરિઝન શું આપે છે? તો કે કહે છે કે જે પ્રકારે સર્વત્ર પ્રવાહમાં પ્રબળ વાયુ સદૈવ આકાશમાં સ્થિત રહે છે, એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત જાણો. હવે જેમ આકાશમાં આપણે જોઈએ છીએ કે હવા તો બધે જ છે, એવી રીતે એ જ ભગવાન કહે છે કે જેમ પ્રકારે સર્વત્ર પ્રવાહમાં પ્રબળ વાયુ, આ વાયુ જે છે એ બધી જગ્યાએ આપણને એક્ઝિસ્ટન્સ છે, એટલા જ માટે આપણે શ્વાસ લઈ શકીએ છીએ, નહીં તો આપણે શ્વાસ બી ન લઈ શકીએ. અને વાયુમાં જ ઓક્સિજન હોય છે, એટલે કે સદૈવ આકાશમાં સ્થિત હોય છે. જ્યાં પણ જઈએ આપણે ત્યાં આકાશ દેખાય છે, અને બધી જગ્યાએ વાયુ હોય છે, વાયુમાં પ્રાણવાયુ બી હોય છે, બધું હોય છે. એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત રહેલા છે, એ રીતે જાણીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4થા 5મા અને શ્લોકમાં પોતાનું ઓમની પ્રેઝન્ટ જે રૂપ છે અને ઓમનીસિયન્ટ રૂપ જે સર્વજ્ઞ છે અને સર્વત્ર વ્યાપક છે, એ આપણને સમજાવે છે એવી સરસ રીતે. થોડું ડિફિકલ્ટ છે, પણ આપણે મેં એક્ઝામ્પલ આપીને આઈ હોપ કે આપ સૌ સમજી ગયા હશો. યુ કેન ટાઈપ ઇન ધ ચેટ બોક્સ જો ક્લિયર હોય તો. હવે ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે, સંપૂર્ણ વિરાટ જગત મારા આધીન છે, એ મારી ઈચ્છાથી વારંવાર સ્વત પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે નષ્ટ થઈ જાય છે. આ આપણે આગલા અધ્યાયમાં બી જોઈ ગયા છે કે આપણે જે આખું ભૌતિક દુનિયા જે છે, જે જગત છે, એ ભગવાન શ્રી કૃષ્ણની મરજી જ પ્રમાણે પુનર્જન્મ થાય છે, એનો એક્ઝિસ્ટન્સ છે, અને પાછું નાશ બી પામે છે, નાશ પામીને ફરીથી પાછું ઊભું બી થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે બધાને મ્યુટ કરી દઉં છું. ઓકે. સંપૂર્ણ વિરાટ જગત મારા આધીન છે,
અને મારી ઈચ્છાથી જ વારંવાર સ્વત પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે નષ્ટ પણ થતું રહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં કહે છે, હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. હવે ડેફિનેટલી આખું જગત ભગવાન દ્વારા જ ઊભું થાય છે, ભગવાન દ્વારા જ નાશ થાય છે, ભગવાન દ્વારા પાછું ફરીથી ઊભું થાય છે, સ્વત પ્રગટ થતું રહે છે. તો આ એક તો ભગવાનની એક્ટિવિટી થઈ ગઈ ને, કે ભગવાનનું એક આ કર્મ થઈ ગયું. તો ભગવાન શું કહે છે કે આ સર્વ કર્મો એટલે કે આ બધા જે કર્મો છે જે છે એ મને બાંધી શકતા નથી. શું કામ એ બાંધી શકતા નથી? તો કે હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. હવે આપણે અહીંયા થોડુંક સમજી લઈએ કે આ ઉદાસીન રહેલા હોવ એનો મતલબ શું છે. આપણે ઇંગ્લિશમાં છે ને 3 શબ્દ છે, ઇન્ટરેસ્ટેડ, અનઇન્ટરેસ્ટેડ અને ડિસઇન્ટરેસ્ટેડ. હવે એક દાખલા રૂપે આપણે સમજાવું. માની લો એક માણસ છે, એ એક છોકરીને જોવા જાય છે. હવે એ માણસ અત્યારે માની લે આપણે કે પરણેલો નથી. હવે એ છોકરીને જોવા જાય છે અને છોકરી પણ એ છોકરાને જોવા આવે છે. હવે પછી જોયા પછી એકબીજાને જોયા પછી પોતપોતાનો ઇન્ટરેસ્ટ વ્યક્ત કરે, પોતાનો રસ વ્યક્ત કરે. છોકરો શું કહે છે કે ભાઈ હા, મને છોકરી ગમી ગઈ છે, આમ છે એમ છે. છોકરી શું કે ભાઈ મને પણ આમ ગમી ગયો છે, પણ આમ છે એમ છે. એટલે કે બંનેને એક ઇન્ટરેસ્ટ છે છોકરામાં અને છોકરીમાં. એ રીતે એ લોકો જોવે છે. એટલે આપણે થઈ ગયા ને કે રસ સહિત એ લોકો જોવે છે કે કેવી રીતે એ લોકો છે. અને બીજું એક બાજુ આપણે આવીએ કે અનઇન્ટરેસ્ટેડ. હવે માની લો એ આપણે છોકરો અને છોકરી આપણે જોવા ગયા અને બંનેને એકબીજાને પાત્રને બંને ગઈ માની. બંને એકબીજાને તરત કીધે મને છોકરી પસંદ નથી, છોકરી કીધે મને છોકરો પસંદ નથી. એટલે કે બંનેને હવે એકબીજામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી અને બંને આમ અલગ થઈ ગયા. તો એ થઈ ગયું અનઇન્ટરેસ્ટેડ. એવી રીતે. અને ડિસઇન્ટરેસ્ટેડ શું છે કે ભાઈ માની લો એક છોકરો જે છે એ પરણેલો છે. હવે એ છોકરીને જોવા જાય છે તો એને કુંવારી છોકરી સાથે તો કઈ મતલબ છે જ નહીં, પોતે તો ઓલરેડી પરણેલો છે. એટલે કે ભાઈ ઓકે, એને કઈ ઇન્ટરેસ્ટ છે જ, એને કહેવાય ડિસઇન્ટરેસ્ટેડ. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જાણે કે ઉદાસીન. હવે ડિસઇન્ટરેસ્ટેડ નો એક્ઝેક્ટ પ્રોપર ગુજરાતી મીનિંગ ઉદાસીન છે. હવે તમે મને કહેશો કે અનઇન્ટરેસ્ટેડ નો ગુજરાતી મીનિંગ શું? તો એ બધા છે ને વર્ડ એવા છે કે ઘણી જગ્યાએ એક્ઝેક્ટ વર્ડ નો એક્ઝેક્ટ મીનિંગ આપણને ગોઠવાય નહીં. જેમ કે ઇન્ટરેસ્ટેડ નો તો રસ સહિત બરાબર છે, અનઇન્ટરેસ્ટેડ આપણે એમ કહી શકીએ કે વગર રસે. અને ઉદાસીન નો મતલબ એટલે કે ડિસઇન્ટરેસ્ટેડ, એટલે કે ન્યુટ્રલ માણસ, એટલે કે કોઈ જાતની કઈ મતલબ છે જ નહીં. હવે છોકરી તેને કઈ મતલબ છે જ નહીં, પોતે ઓલરેડી પરણેલો છે, ઓકે બરાબર છે. એને આવે છે છોકરીને જોઈને વયા જાય, ઓકે પતી ગઈ, વાર્તા પૂરી. કાંઈ શું કમેન્ટ કે કાંઈ નહીં. એવી રીતે તો એ ડિસઇન્ટરેસ્ટેડ પર્સન એને કહેવાય. આવી રીતે ભગવાન શ્રી શકે છે કે હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહ્યો છું. હવે પાછું બી એ જ છે કે ભાઈ ઉદાસીન કેમ રહે છે ભગવાન શ્રી કૃષ્ણ? કારણ કે બધા ભગવાન શ્રી કૃષ્ણ આખી સૃષ્ટિ સર્જી દીધી, બધા જીવો સર્જી દીધા, પછી બધા ભૌતિક પ્રકૃતિના હેઠળ આવે છે અને જે 3 ગુણો છે એના દ્વારા પોતપોતાના કર્મો કરે છે અને પોતપોતાના એના ફળ મળે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ એનાથી અલિપ્ત થઈ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સર્વ ભૌતિક કર્મો એટલે કે જેટલા બી જીવો છે, બધાના જે કર્મો છે એનાથી પોતે સદૈવ વિરક્ત છે. એટલે કે એનાથી ડિટેચ છે, એનાથી અલગ છે આખા. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ઉદાસીન રહી શકે છે અને એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણના જે આખા કર્મો છે, આખી સૃષ્ટિનું સર્જન કરવું, એના વિનાશ કરવો, એ એમને બાંધતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ આખું સરસ રીતે એક્સપ્લેનેશન બી આપે છે. હવે આપણે જોઈએ 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. હે કુંતી પુત્ર, આ ભૌતિક પ્રકૃતિ મારા શક્તિઓમાંની એક છે. આપણે આગલા અધ્યાયમાં જોઈ ગયા 5+3 એલિમેન્ટ્સ એવી રીતે. અને મારી અધ્યક્ષતામાં કાર્ય કરે છે. ધેટ મીન્સ ભગવાનના સુપરવિઝન, ડિરેક્શન, કંટ્રોલમાં જે કાર્ય કરે છે. જેથી બધા ચર અને અચર પ્રાણી ઉત્પન્ન થાય છે. બધા પ્રાણીઓ આપણે જોઈ ગયા કે એમાં જ્યારે જીવાત્મા થાય ત્યારે બધા પ્રાણીઓ ઉત્પન્ન થાય છે. ચર અને અચર એટલે કે મૂવિંગ અને નોન મૂવિંગ. એટલે કે જેમ કે પ્લાન્ટ છે અથવા ઝાડ ને બધા જે છે એમાં પણ જીવ છે, પણ એ નોન મૂવિંગ છે એટલે કે અચર છે. અને જે ચાલી શકે છે એ ચર પ્રાણી છે, એમાં પણ જીવ છે. એના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. એના શાસન હેઠળ એટલે કે કોના? ભગવાન શ્રી કૃષ્ણના શાસન હેઠળ, એના અનુશાસન હેઠળ, એના સુપરવિઝન હેઠળ, એના કંટ્રોલ હેઠળ, એના ડિરેક્શન હેઠળ આ જગત વારંવાર સર્જાતું થાય છે અને વિનાશ થતું રહે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 10મા શ્લોકમાં સમજાવે છે આપણને. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 11મા શ્લોકમાં, હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપવાસ કરે છે, તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ નથી જાણતા.
હવે આના આગલા અધ્યાયમાં એક શ્લોક આપણે આવ્યો હતો એને બી કનેક્ટ કર્યો હતો અને એ કનેક્ટ કરતી વખતે આપણે પાછો ચોથા અધ્યાયનો 9મો શ્લોક બી લીધો હતો. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે, તું જાણતો નથી પણ હું જાણું છું. અને પછીના અધ્યાયમાં શ્લોક આવે છે કે ભાઈ હું ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ બધાને જાણું છું. એવી રીતે આપણે બેને ત્યારે કનેક્ટ કર્યા હતા. હવે આ પાછું એને આપણે કનેક્ટ કરી શકીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપવાસ કરે છે. ઉપવાસ કરે છે એટલે કે શું? મજાક ઉડાડે છે, મને સમજી શકતા નથી, મારી ઠેકડી ઉડાડે છે, અને મારે ઘણી વાર લોકો ઇન્સલ્ટ બી કરે છે, માન અપમાનિત બી કરે છે. એવી રીતે આ બધું ઉપવાસ થઈ ગયું. તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ જાણતા નથી. એમાં ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું હતું ચોથા અધ્યાયના 5મા શ્લોકમાં કે જે મારી અવતરિત કરવાની પ્રક્રિયા છે અને જે મારો સ્વભાવ છે અને જે મારો દેહ છે, અલૌકિક દેહ છે, એને જે જાણી જાય એ મને પામી શકે છે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા ફરીથી કહે છે તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ જાણતા નથી અને એટલા માટે જ લોકો બધા ભગવાનને આવી રીતે ઉપવાસ કરે છે. એક્ઝામ્પલ તરીકે જેમ દુર્યોધન એને બંદી બનાવવા રેડી થઈ ગયો હતો. ક્યારે બંદી બનાવી ગયો તમે? જ્યારે એ દૂત રૂપે જાય છે, શાંતિ દૂત રૂપે. ત્યારે એ લોકો કોઈ ભગવાનને સમજતા નથી. હવે કે છે ભગવાન શ્રી કૃષ્ણ કે જે લોકો આવી રીતે, જે લોકો એટલે કોણ? જે લોકો સમજતા નથી ભગવાનને, ભગવાનના અલૌકિક અવતરિતને, અવતારને, અલૌકિક દેહને, અલૌકિક જ્ઞાનને બધાને સમજતા નથી. એ લોકોને ભગવાન શ્રી કૃષ્ણ સંબોધીને કહે છે આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે. હવે એનું રીઝન બી આપે છે તો કે એ લોકો આજે ભૌતિક દુનિયાના બધા મોહ માને, એમાં જે ઇન્દ્રિયો રસને શરીર સુખ માને એમાં જ રચ્યા પચ્યા હોય છે. તેઓ આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. ડેફિનેટલી ભૌતિક દુનિયાના બધા રસો પ્રત્યે જે લોકો આકર્ષાય છે અને આસુરી અને નાસ્તિક એટલે બધી નેગેટિવ એક્ટિવિટીઝ પ્રત્યે લોકો વધારે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, એમના સકામ કર્મ અને જ્ઞાનનું અનુશીલન બધું જ નિષ્ફળ જાય છે. હવે જે કાંઈ પણ થોડું ઘણું એને જ્ઞાન મેળવ્યું હોય, જે કાંઈ પણ થોડા ઘણા કર્મો કરતો હોય, સારા કર્મો કે કાંઈ બી, અને જે જ્ઞાન દ્વારા એ ભગવાનને પ્રાપ્તિની બાય ચાન્સ એવી કોઈ કોશિશ કરતો હોય તો એ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિષ્ફળ જાય છે. હવે આમાં મને કોઈ એક્ઝામ્પલ આપી શકશે જેને આવી રીતે આમ કર્યું હોય અને નિષ્ફળ ગયો હોય? હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. am I audible? ચેટ બોક્સમાં બી લખી શકો છો આપ. બહુ પોપ્યુલર એક્ઝામ્પલ છે. સંભળાય છે મારો અવાજ બધાને? હા હા. યસ. કોઈ એક એક્ઝામ્પલ આપો કે જે આવા મૂર્ખ માણસમાં આવતો હોય ડેફિનેશનમાં. ઓકે, ચાલો આપણે લઈએ એક્ઝામ્પલ. રાવણ. રાવણ સાથે બોલ્યા રાવણ. હવે એને જ્ઞાન હતું પણ એને જ્ઞાનનો બધાનો શું કર્યો? દુરુપયોગ કર્યો. ભગવાન શંકરને બધાની કેટલી તપસ્યા કરી હતી, કેટલા મોટા મોટા યજ્ઞ કર્યા હતા, કેટલા સરસ સરસ વરદાન ને બધું મેળવ્યું હતું, પણ શું અલ્ટિમેટલી આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે જ આકર્ષાય છે. અને એનું જે બધું આશા છે, એના સકામ કર્મ છે, જ્ઞાન છે, બધું અલ્ટિમેટલી નિષ્ફળ જાય છે. થેન્ક યુ માતાજી. ઓકે, તો હવે આપણે 13મા શ્લોકમાં જઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પણ બધા તો આવા હોતા નથી. હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાપુરુષો. હવે ભગવાન શ્રી કૃષ્ણ સિક્કાની બીજી બાજુ આપણને સમજાવે છે કે જે મોહગ્રસ્ત નથી એવા માણસો બી છે, અને ભગવાન શ્રી કૃષ્ણ એને મહાપુરુષો તરીકે સંબોધે છે. મોહગ્રસ્ત નહીં થયેલા મહાપુરુષો દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. આ માધવેન્દ્રપુરીનો બહુ સરસ એક્ઝામ્પલ છે. બહુ મોટા ભગવાનના ભક્ત હતા, એવી રીતે એનો ફોટો છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિ સેવામાં મગ્ન રહે છે કારણ કે તેઓ મને જ આદિ અને અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ તરીકે માને છે. આદિ એટલે કે અનાદિકાળથી ચાલ્યા આવે છે, જેનો અંત શરૂઆત નથી, મધ્ય નથી, અંત બી નથી. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ જયારે પોતાને વર્ણવે છે, આપણે આગલા અધ્યાયમાં જોયેલું છે કે ભાઈ જેનો આદિ, મધ્ય અને અંત નથી, અને અનંત શું કહેવાય આપણે અનંત છે. એ રીતે એ ટાઈપનો વર્ડ આપણે શ્લોકમાં વાંચ્યો હતો, ત્યારે સમજાવ્યું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેઓ મને આદિ અને અવિનાશી,
એટલે કે જેનો કોઈ વિનાશ બી કોઈ કરી શકતું નથી. પૂર્ણ પુરુષોત્તમ તરીકે માને છે અને એ લોકો હંમેશા શું છે, સંપૂર્ણપણે ભક્તિ સેવામાં મગ્ન રહે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી એવા માણસોને વર્ણવતા આગળ કહે છે, હંમેશા મારા મહિમાનો જાપ કરતા, એટલે કે એ લોકો જે મહાપુરુષો છે એ લોકો શું કરે છે એ કહે છે, એની એક્ટિવિટીઝ ભગવાન શ્રી કૃષ્ણ સંભળાવે છે આપણને. હંમેશા મારા મહિમાનો જાપ કરતા, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા. પ્રયાસ ના કરતા તો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને ઓર ને ઓર જાણવાની કોશિશ કરે, લોકોમાં એનો ફેલાવો કરે અને મને નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. નમસ્કાર કરવાનો મતલબ શું, એ લોકો હંમેશા આખો દિવસ ભગવાનને છે ને એક થેન્ક્સ અને ગ્રેટિટ્યુડ ભાવનાથી જોતા હોય કે કાંઈ બી એના મનમાં એના જીવનમાં આવે, કોઈ બી ચીજ એને મળે, કે કોઈ બી ચીજની પ્રાપ્તિ થાય કે કાંઈ બી થાય એના જીવનમાં, કોઈ સારું કર્મ થાય કે કોઈ સારી ચીજ એ લોકોને જાણવા મળે, દરેકે દરેક વસ્તુમાં એ લોકો ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરે અને પોતાનું થેન્ક્સ અથવા આભાર અને ધન્યવાદ અને ગ્રેટિટ્યુડ અર્પણ કરે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે. એમ નહીં કે આખો દિવસ આમ નમસ્કાર નમસ્કાર કરતા હોય, પણ કાંઈ બી ચીજ થતી હોય એ લોકો ભગવાનને હંમેશા ધન્યવાદ, પોતાનું થેન્ક્સ આપણને પ્રગટ કરે અને ભગવાનને સર્વસ્વ માને અને પોતાને જે કાંઈ પણ હોય બધું ભગવાનને અર્પિત કરીને એવા ભાવથી જે લોકો નિરંતર ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. અહીંયા આપણે જોઈએ છીએ કે શ્રીલા પ્રભુપાદાજીનો ફોટો છે, જેમણે પોતાના જિંદગીના સારા એવા વર્ષો કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં કાઢી નાખ્યા અને સારી એવી સફળતા બી પ્રાપ્ત કરી. આજે દેશ વિદેશમાં ઘણી જગ્યાએ ઇસ્કોનના મંદિર છે અને સારી એવી મુવમેન્ટ બી ચાલી રહી છે. ઇવન આપણે પણ અત્યારે જે ઓનલાઈન કોર્સ કરી રહ્યા છે એ આપણે મંગલુરનો ઇસ્કોન મંદિર છે, નમનિષ્ઠા દાસ પ્રભુજીનું જે આખું આયોજન છે એનો જ આપણને બધાને લાભ મળી રહ્યો છે. તો આ રીતે એ લોકો હંમેશા શું કરે, સરસ રીતે ભગવાનનો જાપ કરે, દ્રઢ સંકલ્પ કરે અને નમસ્કાર કરે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે મહાપુરુષો જે છે, જે ભગવાનને જાણે છે, એના આપણે કાર્ય પદ્ધતિ ભગવાન વર્ણવે છે. હવે પછી 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું આ બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રય તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ છું. આ ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ઐશ્વર્ય બતાવે છે અને આ પણ આપણે ઘણી જગ્યાએ આગલા અધ્યાયોમાં ઓલરેડી જોઈ ગયા છે. આ બધું કવર આપણે કરી લીધું છે કે ભાઈ જ્ઞાનનો વિષય પણ હું જ છું, જ્ઞેય પણ હું જ છું અને વેદોમાં ઓમકાર પણ હું જ છું અને બાકી ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ જેટલા વેદો છે એ પણ હું જ છું અને વેદોનો જ્ઞાતા પણ હું જ છું અને વેદોનો સંકલન કરતા પણ હું જ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પોતાનો મહિમા બતાવે છે. અને પછી 18મા શ્લોકમાં કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, હું જ પરમ લક્ષ્ય પાલન કરતા સ્વામી, સાક્ષી ધામ, આશ્રય સ્થાન તથા અત્યંત પ્રિય મિત્ર છું. હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ શું કામ આ બધું પોતાનું બતાવે છે, તો કે સ્ટાર્ટિંગમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ કીધું કે તું મારાથી ઈર્ષા કરતો નથી, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો મહિમા બતાવે છે, પોતાનું ઐશ્વર્ય બતાવે છે, પોતાની શક્તિ બતાવે છે, પોતાનું જે દૈવી રૂપ છે આખું એ અર્જુનની સામે સરસ રીતે વર્ણવે છે અને એ બધાનો લાભ આપણને બી મળે છે. તો ડેફિનેટલી જેમ આપણે સ્ટાર્ટિંગમાં જોઈ ગયા, કોઈ માણસ આપણાથી ઈર્ષા ન કરતું, એને હર્ષિત થતું હોય, આ બધું સાંભળીને બહુ હર્ષિત થાય, બહુ આનંદ અનુભવે, ઓ આમ છે, એમ છે, એવી રીતે છે, ત્યારે આપણને શું થાય, ઓર ને ઓર જાણવાની ઈચ્છા થાય એની પાસેથી અને આપણે કહીએ, ઓ તમે આમ કેમ કર્યું, એમ કેમ કર્યું, એમ બધું આપણે એને પૂછીએ અને એમાંથી પણ આપણને જ્ઞાન મળે. તો એવી રીતે અર્જુન પણ સરસ ભગવાન શ્રી કૃષ્ણનો મિત્ર હતો અને ઈર્ષા કદી કરતો ન હતો. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ ઓપન અપ થાય છે અને જે પોતાનું ઐશ્વર્ય છે, પોતાની જે શક્તિ છે, પોતાના જે પાવર્સ છે એ બધું અર્જુનને બતાવે છે. એવી રીતે 18મા શ્લોકમાંથી ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ કહે છે, હું જ પરમ લક્ષ્ય. આપણે જાણી ગયા કે આપણા જિંદગીનું લક્ષ્ય શું છે, તો કે ભગવાનની પ્રાપ્તિ. એટલે કે આપણું પરમ લક્ષ્ય ભગવાન શ્રી કૃષ્ણ છે, પરમાત્માની પ્રાપ્તિ. પાલન કરતા છે ભગવાન. આપણે આખી 5મા શ્લોકના 5મા અધ્યાયના 29 શ્લોકમાં બી ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે હું આખી સૃષ્ટિનો ધારણ કરતા છું. સ્વામી, સાક્ષી. હવે સાક્ષી વર્ડ અહીંયા આપણે છે ને બહુ સરસ રીતે જરાક સમજી લઈએ. ઘણી વાર શું હોય છે કે ભાઈ આપણે બહુ સારા કર્મો કરીએ પણ આપણને એ પ્રમાણે ફળ ન મળે, અથવા તો એમ થાય કે ભાઈ સારું કરીએ તેમ છતાં આપણી સાથે ખરાબ થાય. ઘણા માણસ સાથે આપણે બહુ સરસ રીતે રહેતા હોઈએ, આપણે એનું કોઈ દિવસ ખરાબ ન વિચાર્યું હોય, તેમ છતાં બી આપણી સાથે ખરાબ રીતે રહીએ કે એવું કંઈ વર્તે, આપણને સારું ફળ ન મળે, તો આપણને છે ને ઘણી વાર એમ થાય
કે ભાઈ શું થતું હશે, કેમ આમ થાય છે, કેવી રીતે એમ થાય છે, મેં તો મારી કઈ ભૂલ નથી, મેં તો બધું સારું કર્યું, તેમ છતાં બી મારી યાર આમ રહે છે. તો આપણે ઘણી વાર એમ નથી કહેતા કે ભાઈ ઠીક છે, ઉપરવાળો છે ને એ જોવે છે બધું, બસ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ અહીંયા કહે છે કે સાક્ષી, એટલે કે આપણે જે કાંઈ પણ કરીએ છીએ ને એ બધું ભગવાન જોવે છે, બધાનો સાક્ષી છે. ઘણી કોઈ સામેવાળો આપણી મૂલ્યો કરે કે ન કરે, એને આપણી ગણના થાય કે ન થાય, એ આપણી રીતે ખરાબ રીતે બી રહીએ તો બી આપણે છે ને એના પ્રત્યે તો સમત્વ ભાવ જ કેળવવાનો છે. કારણ કે ત્યારે આપણા મનમાં એ ભાવ લાવવાનો છે આપણે કે ભગવાન શ્રી કૃષ્ણ છે ને એ મને સાક્ષી તરીકે જોવે છે. મને ફળ આપવા વાળું કોણ છે? બાય ચાન્સ માની લો આપણને ફળની ઈચ્છા હોય ને તો, અથવા તો માની લો કે ફળની ઈચ્છા નથી પણ આપણે ઉલટું બી ન વિચારીને તો બી આપણે ભગવાન શ્રી કૃષ્ણને જ આપણે યાદ કરવાના કે ભાઈ ઠીક છે, એ સાક્ષી છે ને, એને બધું ખબર છે. તો એ રીતે આપણે જયારે વર્તીએ ને ત્યારે આપણા બધા પ્રોબ્લેમ્સ ને ટ્રબલ્સ ને જે ટેન્શન ને સ્ટ્રેસ ને છે ને ઘણું બધું દૂર થઈ જાય. કારણ કે આજની તારીખમાં બહુ મેઇન પ્રોબ્લેમ એ જ છે, મેં એના માટે શું નથી કર્યું, મેં એના માટે આટલું બધું કર્યું તો એને મારી સાથે કેમ આમ કર્યું, મેં એને શું નથી આપ્યું, એને જે જોતું હતું મેં એને આપ્યું, તેમ છતાં એને મારી હારે અત્યારે આમ કર્યું. આવા બધા ભાવ આપણા મનમાં આવે છે. ત્યારે આપણે હંમેશા એ ભાવ કેળવી લઈએ કે સાક્ષી છે ને, બસ એને બધું જોયેલું છે ને, એને જે હશે એની મરજી પ્રમાણે થશે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષી તરીકે ધામ, ભગવાનનું પરમધામ, સરસ રીતે ભગવાને આગલા શ્લોકમાં બી ડિસ્ક્રાઇબ કર્યું હતું, હજી બી આગલા ધામ અધ્યાયમાં આવશે છે. આશ્રય સ્થાન, ભગવાન શ્રી કૃષ્ણનો જયારે આપણે આશ્રય લઈએ ને, જયારે એમની શરણાગતિ લઈએ ને, ત્યારે આપણને એટલું સુખ અને આનંદ મળે ને કે વાત ન પૂછે. તથા અત્યંત પ્રિય મિત્ર છું, હું સર્જન તથા પ્રલય સર્વનો આધાર. આગલા બે શ્લોકમાં બી આપણે જોઈ ગયા કે હું બધાનું સર્જન કરતા બી છું અને પાછું ફરીથી નાશ બી થાય છે અને ફરીથી પાછું સર્જન થાય છે. સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી બીજ છું. પછી 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું. હવે અહીંયા પોતા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પાવર્સ અને પોતાની જે કેરેક્ટરિસ્ટિક્સ છે એ વર્ણવ્યા. હવે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ક્યાં ક્યાં આપણે ભગવાન શ્રી કૃષ્ણને એની અનુભૂતિ કરી શકીએ. જેમ સ્ટાર્ટિંગના શ્લોકમાં કીધું હતું ને, હું અનુભૂતિ કરાવનાર છું. તો એ અનુભૂતિ કેવી રીતે થાય ને એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. એવું નથી કે ભગવાન શ્રી કૃષ્ણ ખાલી પહેલા શ્લોકમાં કહી દીધું કે બધું થશે અને પછી કઈ આગળ વર્ણવું નહીં, પણ ના, એક ચીજ ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે કહે છે. એમાં જેમ કીધું ને કે અનુભૂતિ અને સાક્ષાત્કાર, તો અહીંયા આપણને ભગવાન શ્રી કૃષ્ણ એ જ અનુભૂતિ અને સાક્ષાત્કાર કરાવે છે. શું કરાવે છે? તો કે હું જ ઉષ્ણતા આપું છું. આપણને આજે ગરમી ઠંડી જે બધું મળે છે ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે જ છે. એટલે કે આપણે ઘણી વાર એવું થાય છે ને કે ભાઈ અવ્યક્ત રૂપમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણને કેવી રીતે જોઈ શકીએ? તો આ આપણી અનુભૂતિ છે. આપણને જે ગરમી થાય છે, જે ઠંડી થાય છે, એ બધી ભગવાન શ્રી કૃષ્ણના એના જ આપણને દર્શન થાય છે, એ રીતે કહી શકીએ આપણે. અને હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું બી છું. ક્યાંય વરસાદ બી થાય છે, ક્યારે વરસાદ નથી બી થતો. આ બધી જ ભગવાનની શ્રી કૃષ્ણની કૃપા છે અને એ જ આપણું રિયલાઇઝેશન છે, અનુભૂતિ છે. આપણે હું જ અમરત્વ છું. હવે અમરત્વનો મિનિંગ શું કે ભાઈ ઘણા માણસો એવા હોય છે કે ભાઈ જે મર્યા પછી બી છે ને ઘણા વર્ષો સુધી, સદીઓ સુધી આપણને યાદ રહે છે. તો એ એક ટાઈપનું અમરત્વ છે. તો એ જે અમરત્વ છે ને એ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ એમની એ આત્મા દ્વારા આપણને પ્રાપ્ત થાય છે અને આપણે એ આત્માને, એવી મોટી આત્માને આપણે યાદ કરીએ છીએ. આજની તારીખમાં આપણે જેમ કે આપણે આગલા અધ્યાયોમાં બધા સ્ટોરી સાંભળી ગયા, ભરત રાજાની, અજામિલની, પછી અહીંયા બધા અલગ અલગ મહાપુરુષોને, અહીંયા જેમ કે શ્રીલા પ્રભુપાદાની, આ બધું એક અમરત્વ છે. તો એ અમરત્વ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. મૃત્યુ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. ચેતન તત્વ તથા જળ તત્વ બંને મારામાં છે. હવે ડેફિનેટલી ચેતન તત્વ એટલે કે જીવાત્મા અને જળ તત્વ એટલે કે શું? આપણે જે ભૌતિક પ્રકૃતિના જે ભગવાને 8 આપણને બતાવ્યા ને કે 8 ચીજો દ્વારા આ ભૌતિક પ્રકૃતિ બનેલી છે, એ જળ તત્વ થઈ ગયું. અને જ્યારે એમાં આત્માનું બીજારોપણ થાય છે, એ થઈ ગયું ચેતન રૂપ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બંને ચીજ પણ હું જ આપું છું અને મારા થકી જ આવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકમાં સમજાવે છે, જે મનુષ્યો વેદાધ્યાન કરે છે, જે મનુષ્યો વેદાધ્યાન કરે છે અને સોમરસનું પાન કરે છે, તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. તેઓ પાપ કર્મોથી મુક્ત થઈને પુણ્યમય ઇન્દ્રલોકમાં જન્મ લે છે. બરાબર, જ્યાં તેઓ દેવો જેવો આનંદ અનુભવે છે. હવે ઘણા મનુષ્ય શું હોય છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શું કીધું? મૂર્ખ લોકો.
કે જે લોકો મને જાણતા નથી અને મોહ માયાથી છે અને અસુરી અને બધી નેગેટિવ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ છે. પછી બીજી તરફ શું કીધું? મહાપુરુષો તરફ. હવે એ બેની વચ્ચે ઘણા માણસો હોય છે. મહાપુરુષો એટલે કે આપણે શ્રીલા પ્રભુપાદાનો, માધવેન્દ્ર પુરીનો બધા ફોટો જોયા અને ઓલા બાજુ આપણે રાવણનો એક્ઝામ લીધા. આ બે ચીજ છે ને એકદમ એક્સ્ટ્રીમ ભગવાન શ્રી કૃષ્ણ દેખાડે છે. હવે વચ્ચેના માણસોની સ્થિતિ શું હોય છે? હવે એ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે કે જે મનુષ્યો વેદાધ્યાન કરે છે તથા સોમરસનું પાન કરે છે. માની લો વેદ ધ્યાન કરે છે, ભગવાનનું સરસ મજાની સ્તુતિ કરે છે, અર્ચના કરે છે, પ્રાર્થના કરે છે અને સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે. એટલે મોસ્ટલી મેજોરિટી ઓફ ધ માણસો શું છે? આમાં જ પ્રવૃત્ત હોય છે કે ભાઈ મને સ્વર્ગ મળી ગયો ને બસ ઓકે. એને એક લિમિટ બાંધીને બેસી ગયા છે કે ભાઈ સ્વર્ગ એ મારી લિમિટ છે અને એ રીતે પરોક્ષ રીતે મારી પૂજા કરે છે અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ અરજીને પ્રાર્થના કરે છે. હવે એ લોકોનો ગોલ શું હોય છે? તો કે ભાઈ સ્વર્ગની પ્રાપ્તિ. એ લોકોનો ગોલ અથવા લક્ષ્ય એમ નથી હોતો કે મને પરમાત્માની ભગવાનની સેવા અને ભક્તિની પ્રાપ્તિ થાય. એ લોકોનો ગોલ અને લક્ષ્ય શું છે? તો કે ભાઈ સ્વર્ગની પ્રાપ્તિ. તો તેઓને પણ ભગવાન શ્રી કૃષ્ણ પાપ કર્મોથી મુક્ત થઈને પુણ્યમય ઇન્દ્રલોકમાં જાય છે. એના જો પાપ કર્મ ખતમ થઈ ગયા હોય, સારા એવા થોડા ઘણા પુણ્ય કરી લીધા હોય તો એ લોકો પણ ઇન્દ્રલોકમાં જાય છે અને ત્યાં તેઓ દેવો જેવો આનંદ ભોગવે છે. હવે સ્વર્ગ લોકમાં શું છે અથવા તો દેવલોકમાં અથવા દેવી દેવતાઓનો જે અલગ અલગ લોક છે એ પ્રમાણે એમાં છે ને ભૌતિક દુનિયાના રિલેટેડ છે ને બહુ જ સરસ સુખ સુવિધા છે બધી. હું કદી ગયો નથી, મને ખબર નથી, પણ જે પ્રમાણે શાસ્ત્રમાં વાંચ્યું છે તમને જે સુખ જોતું હોય ને તમને ત્યાં મળી જાય. તમે પાણી માંગો ને તમને દૂધ મળે. સરસ મજાનો એકદમ બિછાનો હોય તો સરસ મજાની સુવાની જગ્યા હોય, બધું હોય, અપ્સરા હોય, આ હોય તે હોય, બધા સુખ તમને ભૌતિક દુનિયાના જેટલા સુખ જોવે ને એકદમ 5 સ્ટાર 7 સ્ટાર હોટલ એના કરતા બી એનાથી ઉપર પણ જો કેટેગરી હોય ને એવી ટાઈપની આપણને બધી સુખ સગવડ મળે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યાં દેવો જેવો, એટલે એ લોકો પણ એઝ ગુડ એઝ ત્યાં દેવ જેવા ટ્રીટ થાય છે અને એ લોકો એનો બધાનો આનંદ ભોગવે છે. પણ હવે શું? એની તો લિમિટેડ છે ને. વિઝા પૂરા થાય પછી તો નીચે આવવાનું જ છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 21મા શ્લોકમાં, એ રીતે જ્યારે વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે, એટલે કે સ્વર્ગમાં જઈને સરસ મજાનું સુખ ભોગવી લીધું, આનંદ પ્રાપ્ત કરી લીધો, ઇન્દ્રિય સુખ બધી તૃપ્ત કરી લીધી, જે કાંઈ પણ એની ઈચ્છા હતી બધું થઈ ગયું અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થાય છે. વિઝા પૂરા થઈ ગયા ભાઈ. હવે શું? ત્યારે આ મૃત્યુલોકમાં પાછા આવે છે. હવે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ બધા લોકો પાછા આવે છે. જે વચ્ચેની કેટેગરીના છે ને એવા લોકોની માણસ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વ્યાખ્યા આપે છે અને એ લોકોની સ્થિતિ શું થાય છે, ગતિ શું થાય છે સમજાવે છે. મૃત્યુલોકમાં પાછા આવે છે. એ રીતે જે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. જેમ સ્ટાર્ટિંગના શ્લોકમાં બી ભગવાન શ્રી કૃષ્ણે કીધું હતું ને કે આ લોકો શું છે, કન્ટિન્યુઅસ જે મારે ઇન્દ્રિય સુખ મારે એમાં જ ભોગવેલા હોય છે. સરસ મજાનો આમ સી બીચ ઉપર જેમ બેઠો હોય, એટલે રોકિંગ ચેર વાળો ફોટો હતો, ડ્રિંક્સ કઈ લેતો હતો ફોટો હતો ને આવી સ્લાઇડમાં આપણે જોયો. એ લોકો કઈમાં જ લખેલું હતું કે કન્ટિન્યુઅસ આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાયેલા રહે છે. હવે એને નાને આ શ્લોકને કનેક્ટ કરો તો સેમ રિઝલ્ટ ભગવાન શ્રી કૃષ્ણ દેખાડે છે. ત્યારે સ્ટાર્ટિંગમાં ભગવાન શ્રી કૃષ્ણ બધું ઇન્ટ્રોડક્શન આપે છે કે ભાઈ શું શું થાય છે. હવે એ સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે કેવી રીતે ગતિ પામે છે, કેવી રીતે સકામ કર્મો કરે છે, ઇન્દ્રલોક અથવા સ્વર્ગલોક પામે છે, ત્યાં સુખો ભોગવે છે, સુખો ભોગવા પછી પાછા એ લોકો અહીંયા પૃથ્વીલોકમાં આવે છે અને ફરીથી પાછા જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં એ લોકો કરી રાખે છે. એટલે નિરંતર જન્મ તથા મૃત્યુના પ્રાપ્ત કરતા રહે છે. નિરંતર એટલે શું? એટલે કે એન્ડલેસ પ્રોસેસ, કન્ટિન્યુઅસ. એમાં હવે અહીંયા જેમ કે રોલર કોસ્ટર દેખાડે ફોટો દેખાડેલો છે ને એવી રીતે નીચે જાય ઉપર જાય, પાછા નીચે જાય ઉપર જાય. એમ જેમ અહીંયા રોલર કોસ્ટર હોય ને, નીચે આવ્યા ઉપર ગયા, નીચે આવ્યા પાછા ઉપર ગયા, સ્વર્ગલોકમાં ગયા પાછા મૃત્યુલોકમાં આવ્યા, સ્વર્ગલોકમાં ગયા પાછા મૃત્યુલોકમાં આવ્યા. આવી રીતે આ લોકોની મનુષ્યોની ગતિ થાય છે. હવે 22મા શ્લોકમાં કહે છે કે પરંતુ ધેટ મીન્સ 3 ટાઈપના સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ડિસ્ક્રાઇબ કરી દીધા માણસો. એક્સ્ટ્રીમ નેગેટિવ કેટેગરી, એક્સ્ટ્રીમ સારા માણસો, મહાપુરુષો અને મોસ્ટ ઓફ ધ મેજોરિટી જે માણસો બધા કરે છે એ પણ. હવે પરંતુ હવે કોને દેખાડશે ભગવાન શ્રી કૃષ્ણ એ જોઈએ આપણે. પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે તેમની જરૂરિયાતો હું પૂર્તિ કરું છું અને તેમની પાસે જે છે તેનું રક્ષણ પણ કરું છું. હવે આપણે આ 9મો અધ્યાય છે ને 18 અધ્યાયમાંનો વચલો અધ્યાય છે. હવે આ અધ્યાયમાં 34 શ્લોકમાં 34 શ્લોક છે. 34 શ્લોકમાં 22મો શ્લોક આપણે કહી શકીએ કે આપણે જેમ આખો નેકલેસ હોય ને
નેકલેસમાં એકદમ મિડલમાં આપણને એક સરસ મજાનું લોકેટ હોય અને એ લોકેટમાં જો ડાયમંડ લોકેટ હોય તો કેટલું સરસ લાગે આપણે. તો આ જ રીતે જ્યારે ડાયમંડ ગોલ્ડ નો આખો નેકલેસ હોય એમાં વચ્ચે પેન્ડન્ટ છે અને એમાં સરસ મજાનું ડાયમંડ છે, તો એ આ શ્લોક છે. આ એકદમ એ લોકેટ રૂપી ડાયમંડ રૂપી શ્લોક છે આપણે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા. ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે જે અનન્ય ભાવે મારી દિવ્ય સ્વરૂપની સદા ચિંતન કરતો રહી મને ભજે છે અને મારી ભક્તિ કરે છે, એવા લોકોને જે જોતું હોય એ પણ હું જરૂરિયાતો પૂરી પાડું છું અને તેમની પાસે જે છે તેનું રક્ષણ બી કરું છું. હવે અહીંયા જે છે એનું રક્ષણ બી કરે છે. દેટ મીન્સ હવે તમને કોઈ ઇન્સ્યોરન્સની જરૂર નથી. જો આપણે એ રીતે ભગવાનના ભક્ત બની જઈએ તો આપણને કોઈ જાતની કોઈ ઇન્સ્યોરન્સ કે કાંઈ કરવાની જરૂર નથી. આપણી પાસે જે કાંઈ પણ હશે ભગવાન શ્રી કૃષ્ણ જ એનું રક્ષણ કરશે અને આપણને જે કાંઈ પણ જોઈતું બી હશે એ પણ આપણી જરૂરિયાત ભગવાન શ્રી કૃષ્ણ પોતે પૂર્તિ બી કરશે. હવે એનો અહીંયા એક એક્ઝામ્પલ લઈએ આપણે. ભગવાન શ્રી કૃષ્ણે કોની એવી જરૂરિયાત પૂર્તિ કરી? કોઈ મને આપી શકશે એક્ઝામ્પલ આમાં? પેલા આપણે આનો લઈએ પછી આપણે આનું લેશું કે જે મારું રક્ષણ બી કરે છે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. દ્રૌપદી. ના, તેમની જરૂરિયાતોને હું પૂર્તિ કરું છું. સૌથી પહેલા તો જરૂરિયાત પૂર્તિ કરે છે. નરસિંહ મહેતા. નરસિંહ મહેતા, ઓકે. બીજું સુદામા, ઓકે. વેરી ગુડ. મીરાબાઈ. ઓકે, મીરાબાઈ બી, હા. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે બધા તલ્લીન ભક્ત હતા એકદમ. મીરાબાઈ જે છે, નરસિંહ મહેતા છે, એ બધા એકદમ સરસ મજાના જ આપણે કહીએ ને મહાપુરુષની કેટેગરીમાં બી આવી શકે અને સરસ મજાના ભક્ત બી હતા જે ગ્રસ્ત જીવન પાડીને બી ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં તલ્લીન થયા હતા. એવી રીતે એ લોકોની ભગવાન બધાની જરૂરિયાત પૂરી પાડે છે. સુદામા પણ સરસ એક્ઝામ્પલ છે, એ પણ ગ્રસ્ત હતા. નરસિંહ મહેતા બી ગ્રસ્ત હતા, બંને હતા. હવે પછી તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. હવે આમાં મને કોઈ એક્ઝામ્પલ આપો જે મામા આપ્યા એવી રીતે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે ઇન્સ્યોરન્સ બની જાય છે એનું અને એનું બધું રક્ષણ કરે છે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. દ્રૌપદીને કર્યું એવી રીતે. દ્રૌપદીનું રક્ષણ કર્યું, બરાબર છે. હજી કોઈ? પ્રહલાદ. પ્રહલાદ મહારાજ, વેરી ગુડ એક્ઝામ્પલ. યસ, પ્રહલાદનું બી રક્ષણ કરે છે. હિરણ્યકશ્યપ એને ઘણી મારવાની કોશિશ કરે છે પણ એનો કોઈ એનો વાળ બી આખો નથી કરી શકતા પ્રહલાદનું. હજી એક એક્ઝામ્પલ આપો. બહુ સરસ એક્ઝામ્પલ છે. તો કે પાંડવ, હા પાંડવ. તો પછી આજે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન, પાંડવો અને અર્જુનને આખા બધા મહાભારતના યુદ્ધમાં મોસ્ટલી બધા મરી જાય છે કૌરવની સેના તરફથી. ખાલી એક અશ્વત્થામાને કદાચ કૃપાચાર્ય બાકી રહે છે અને પાંડવની સેનામાંથી 5 પાંડવો બી જીવિત રહે છે. તો 5 પાંડવ ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનની આંગળી પકડીને એનું રક્ષણ કર્યું, એને યુદ્ધ લડવા માટે પ્રેરિત કર્યો, એને યુદ્ધ લડાવ્યું અને યુદ્ધ જીતાડ્યું. તમારે આનાથી વધારે રક્ષણ કોણ આપી શકે આપણને? આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મારા દિવ્ય ભક્ત છે, જે મારા હંમેશા મારા ચિંતનમાં પરોવાયેલા છે અને અનન્ય ભાવે મારી ભક્તિ કરે છે, એની જે જરૂરિયાતો છે એ પણ પૂરી પાડું છું અને એનું જે એની પાસે જે છે એનું રક્ષણ બી હું પૂરું કરું છું, રક્ષણ બી આપું છું. હવે ભગવાન શ્રી, બહુ સરસ શ્લોક છે આપણે. ભગવાન શ્રી કૃષ્ણ હવે 23મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોના ભક્ત છે. હવે એક બાજુ ભગવાન શ્રી કૃષ્ણ કહી દીધું કે જે મારી ભક્તિ કરે છે, પણ હવે જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ નથી કરતા એનું શું? એટલે કે દેટ મીન્સ અગેન પાછું બીજી બાજુ બી ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોના ભક્ત છે, અન્ય ઘણા દેવી દેવતાઓ હોય એવી રીતે, અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે, પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વકની અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. આ બે એકદમ કીવર્ડ છે, અવિધિપૂર્વક અને યોગ્ય જ્ઞાન નથી હોતું. એટલા માટે એ લોકો દેવી દેવતાની પૂજા કરે છે અને અલગ અલગ ઈચ્છાઓ વ્યક્ત કરે છે, પણ ઇનડાયરેક્ટલી બધા દેવી દેવતાઓ બી તો ભગવાન શ્રી કૃષ્ણના હેઠળ જ છે. એમને પણ બધા જે પાવર મળેલા છે, જેમ કે અહીંયા સરસ્વતી દેવીનો ફોટો છે એ રીતે કોઈને શક્તિ જોતી હોય તો કોઈક એવી રીતે એ દેવતાને પૂજા કરે, કોઈને સારી એવી સ્ત્રી કે કંઈ જોતી હોય તો કોઈને સારો એવો છોકરો કે વર જોતો હોય તો એ ટાઈપની એવી પૂજા અર્ચના કરે. આ રીતે બધા એ લોકોની શું છે, અવિધિપૂર્વક અને યોગ્ય જ્ઞાન નથી હોતું. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે એ લોકો એમની પૂજા કરે છે, પણ ઇનડાયરેક્ટલી પણ એ લોકો તો મારી જ પૂજા કરે છે, કારણ કે એ બધા મારી હેઠળ જ છે અને એ લોકો પાસે બી જે શક્તિઓ છે એ મારા દ્વારા જ છે.
હજી 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ઓર આ ચીજને ક્લિયર કરે છે. 25મા શ્લોકમાં sorry. જે લોકો દેવોની પૂજા કરે છે તેઓ દેવીઓનીમાં જન્મ લે છે, જેઓ પિતૃઓની પૂજા કરે છે તેઓ પિતૃ પાસે જાય છે, અને જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા પ્રકારના જીવમાં જન્મ લે છે, પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. હવે જેમ કે આપણે માની લો સિંગાપુરના વિઝા હોય તો આપણે શું બીજે ક્યાંય જઈ શકીએ? ચાઇના જઈ શકીએ? આપણે ન જઈ શકીએ. તો જેની જે આપણે ટિકિટ કપાવી હોય એ જ ફ્લાઇટમાં આપણે બેસી શકીએ અને એ જગ્યાએ આપણે પહોંચી શકીએ. તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણનો પણ કહેવાનો મતલબ એ છે કે જે દેવોની પૂજા કરે છે એ લોકો સ્વર્ગલોકમાં જાય છે અથવા દેવલોકમાં જાય છે. જે લોકો પિતૃઓની પૂજા કરે છે એ લોકો પિતૃત્વને પામે છે, અને જે લોકો ભૂત પ્રેતની પૂજા કરતા હોય છે એ લોકોને એવી નીચલી યોનિમાં બધામાં ભૂત પ્રેતમાં જન્મ થાય છે. પરંતુ જે મારો ભક્ત છે એ હંમેશા મારી સાથે જ નિવાસ કરે છે, એટલે મારી સાથે રહે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે આ પેલા બધા મનુષ્યોની કેવી ગતિ થાય છે, કેવા કેવા એ લોકોનો ભાવ હોય છે, કેવી રીતે એ લોકો પૂજા કરે છે એ બધું સમજાવે છે. હવે શું છે, ભક્તિ માર્ગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવે છે કે આપણે કેવી રીતે ભગવાનની ભક્તિ કરવી જોઈએ. એમાં આપણને આ 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં બી બહુ સરસ રીતે સમજાવશે, અને આ અધ્યાયમાં બી થોડું ઘણું આપણને એમાં જ્ઞાન આપે છે. કારણ કે આ અધ્યાય જે છે આપણે એકદમ ટોપમોસ્ટ રાજગુહ્ય જ્ઞાન છે, એટલે આમાં બધા ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજને થોડી થોડી રીતે આવરી લે છે. 26મા શ્લોકમાં કહે છે, જે કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેને સ્વીકાર કરું છું. એટલે કે પત્ર, પુષ્પ, ફળમ, તોયમ, આ રીતે 4 ચીજને ભગવાન શ્રી કૃષ્ણ કોઈ આપણને ભગવાન શ્રી કૃષ્ણને શ્રદ્ધાપૂર્વક અને પ્રેમપૂર્વક, અહીંયા જો 2 સરસ મજાના વર્ડ છે, પ્રેમ તથા ભક્તિપૂર્વક, એટલે કે પ્રેમ, શ્રદ્ધા અને ભક્તિ દ્વારા જે મનુષ્ય મને આ ચીજ અર્પણ કરે છે તેને હું સ્વીકારું છું. ભગવાન શ્રી કૃષ્ણ પાસે તો બધું જ છે, એ શું આ બધી ચીજ માટે ભૂખ્યા છે? ડેફિનેટલી નોટ. પણ જેમ હોય ને કે માની લો એક બાળક ક્યારેક એના પપ્પા માટે કે એની મમ્મી માટે એના બર્થડે ઉપર એક નાની મોટી ગિફ્ટ લઈ જાય, ચોકલેટ બી લઈ જાય, કેડબરી બી લઈ જાય ને, એ ભલે પૈસા પણ પપ્પા પાસેથી જ લીધા છે એને, પણ તો બી એના ફાધરને કે મધરને કેટલું ગમે, વાહ મારો છોકરો મારા માટે લાવ્યો. એવી જ રીતે શું છે, ભગવાનના જે ભક્ત હોય ને, કાંઈ બી આપણે ભગવાનને ધરીએ ને આપણી પ્રેમથી, શ્રદ્ધાથી, ભાવથી અને આપણી જે ભક્તિથી આપણે અર્પણ કરીએ તો ભગવાન એને સ્વીકારે છે. હવે અહીંયા 4 ચીજ આપણે લઈ લઈએ. પર્ણ એટલે કે પાંદડું, એટલે કે તુલસી પત્ર માની લો, તો એ શું છે, આખી આ જે આપણે પ્રકૃતિ છે ને એને રિપ્રેઝન્ટ કરે છે. આપણે આ પ્રકૃતિમાંથી કેટલું બધું પામીએ છીએ. સૂરજનો પ્રકાશ પામીએ છીએ, પ્રાણવાયુ પામીએ છીએ, પાણી આપણને મળે છે, આ ધરતી આપણને રહેવા માટે મળે છે, કેટલી બધી ચીજ આપણને મળે છે. આપણને છત્ર મળે છે, બધી ચીજ, આકાશ એક જાતનું આપણું છત્ર જ છે. આ રીતે બધી ચીજ આપણને મળે છે. તો હવે એને પણ આપણે કંઈક પાછું આપવું જોઈએ ને, એટલે કે આપણે આ નેચરની આપણે પ્રોટેક્શન કરવું જોઈએ, નેચરની કેર કરવી જોઈએ, નેચરની સાથે આપણે કુદરતની સાથે એને પ્રેમ બાંધવો જોઈએ. તો એ પુષ્પનું પ્રતીક છે. એટલા માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રેમથી આપણે પુષ્પ અર્પીએ છીએ. પછી ફૂલ શું છે, કોમળતા અને આપણી હૃદયની કોમળતા અને હૃદયમાં જે પ્રેમ છે એ રહેલો છે એનું પ્રતીક છે. અને એ આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે અર્પણ કરીએ છીએ કે આપણો જે પ્રેમ છે અને આપણા હૃદયની જે કોમળતા છે એ દ્વારા આપણે ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરીને આપણી ભક્તિનો આપણે કહીએ છીએ કે આપણે ભગવાન શ્રી કૃષ્ણના સરસ મજાના ભક્ત ભાવે આપણે એની સેવા કરીએ છીએ. પછી ફળ, જેમ કે ફળ એટલે કે નેચરલી જે કોઈ બી ઝાડ ઉપર જે બધા ફળ ને બધા ઉગતા હોય, ફળ ખાઈને બી આજે માણસ ઘણીવાર જીવિત રહી શકે છે. તો ફળ જે છે ને એકદમ શુદ્ધ હોય છે, એને ન કઈ આપણે ઇઝીલી આપણને અવેલેબલ બી હોય છે. જેમ કે કેળું બી આપણે એક્ઝામ્પલ લઈએ તો કેળું બી બધી જગ્યાએ આપણને અવેલેબલ હોય, અને એમને ખાલી આપણે એમાંથી કાપીએ અને આપણે ભગવાનને અર્પિત કરી શકીએ. અને લાસ્ટમાં આવે છે જળ. જળ શેનું પ્રતીક છે, તો કે જળ આપણી ભક્તિનું પ્રતીક છે. પાણીની જેમ આપણી ભક્તિ, આપણી શ્રદ્ધા અને આપણો જે ભાવ છે એ ભગવાન પ્રત્યે હંમેશા વહેતો રહેવો જોઈએ. એ પાણી જેમ જો આપણે ક્યાંયથી બી વહેતું હોય ને, ગમે તેમ કરીને માર કરીને આગળ વધી જાય. તો એ રીતે જ આપણને આપણી લાઈફમાં ગમે તેટલા અવરોધ આવે, અડચણ આવે, ક્યારેક ટાઈમ મળે કે ન મળે, પણ આપણે ગમે તે રીતે ભગવાનની ભક્તિ જો એક સમય પ્રમાણે કરતા હોઈએ તો એ આપણે કરવી જ જોઈએ. તો એ આપણે જળનું પ્રતીક રૂપે આપણી ભક્તિનો વહાવ છે, ભક્તિ ભગવાન તરફ આપણે આપણી ભક્તિ વધારવી જ જોઈએ. આ રીતે 4 ચીજ છે જે આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું પોતે ધારણ કરું છું અથવા હું સ્વીકારું છું, એ આપણે એના પ્રતીક રૂપે સમજ્યા. અને ડેફિનેટલી પ્રેમ ભાવ તો છે જ. અને જેમ એક્ઝામ્પલ આપ્યો કે ભગવાન આ બધી ચીજના ભૂખ્યા નથી, પણ એ આપણી ભક્તિના ભાવના અને પ્રેમના ભૂખ્યા છે, એ એને જોવે છે.
આપણે કેવું નાનો છોકરો આપણા બર્થડે માં આપણને ચોકલેટ પેપર આવો બેટા આવો મારા માટે તો ગિફ્ટ લાવ્યો કેવું આપણે આલિંગન કરીએ સરસ મજાનું આપણે એને વાલ કરીએ એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બી આપણને એટલું જ વાલ ને બધું કરે છે જ્યારે આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણા પ્રેમ ભાવ અને ભક્તિપૂર્વક આવી નાની નાની ચીજો આપણે અર્પણ કરીએ છીએ ત્યારે અને એને સ્વીકારીએ છીએ. હવે 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે કુંતી પુત્ર તું જે કંઈ કરે છે જે કંઈ ખાય છે જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે અને જે તપસ્યા કરે છે તે સર્વ મને સમર્પણ કર. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું છે એક ડાયરેક્શન આપે છે એના ભક્તોને કે ભાઈ તું જે કાંઈ પણ કરે છે કુંતી પુત્ર એટલે કે અર્જુનને સંબોધીને કહે છે આપણને જ કહે છે કે તું જે કાંઈ પણ કરે છે એટલે આપણે કોઈ પણ નાની મોટી કોઈ બી એક્ટિવિટીમાં ઇન્વોલ્વ હોઈએ આપણે જે કાંઈ પણ ખાતા હોઈએ ભગવાનનો પ્રસાદ રૂપે આપણે ખાવાનું એને ધરીને ખાવાનું આપણે જે કંઈ અર્પિત કરીએ છીએ એટલે કે આપણે આપણી મહેનત અર્પિત કરીએ કે આપણું દ્રવ્ય અર્પિત કરીએ તે કાંઈ બી આપણે અર્પિત કરીએ ભગવાનને આપણી સેવા અર્પિત કરીએ અથવા તો આપણે કોઈ બી દાન કરીએ એ બધું જ અને જે તપસ્યા બી છે તપસ્વીઓની તપસ્યા બી છે બધું જ તું મને સર્વ રીતે મને સમર્પણ કર અને અર્પિત કર. હવે અહીંયા છે ને એક નાનકડી આપણે સ્ટોરી કહું કે આ બધી ચીજ આપણે ભગવાન શ્રી કૃષ્ણમય થઈને આપણે કેવી રીતે કરી શકીએ. આપણે તો બધા જેમ કે ગ્રહસ્થ છીએ આપણે કોઈ કર્મ કરતા હોઈએ કોઈ નાની મોટી સેવા કરતા હોઈએ ભગવાનની પાઠ પૂજા કરતા હોઈએ નાની મોટી કોઈ બી તપસ્યા કરતા હોઈએ કે નાનું મોટું એવું કોઈ દાન કરતા હોઈએ અથવા તો જે કંઈ પણ આપણે ખાઈએ પીએ છીએ બધું આપણે ભગવાનનો શ્રી કૃષ્ણનો ભાવ લાવીને કેવી રીતે કરવું. એક નાનકડી સ્ટોરી કહું તમને. એકવાર છે ને એક રસ્તો બનતો હોય છે અને રસ્તો બનતો હોય છે ને એમાં છે ને 3 મજદૂરોને રોકવામાં આવે છે અને લોકો બધા પોતપોતાનું કામ કરે છે કે ભાઈ પથ્થરો ખોદી ખાધી અને પાછા લાવે છે અને રસ્તા ઉપર ગોઠવે છે અને રસ્તા ઉપર પછી બધી ટ્રેલર ને આને બધું જાય છે ને ચાલે છે. તો પેલા માણસને પૂછે છે કે ભાઈ તું શું કરે છે તો કે ભાઈ હું આ પથ્થર ખોદું છું તો કે એનાથી શું થશે કે પથ્થર ખોદીશ હું આખા દિવસની મજદૂરી કરીશ અને આટલો આ પથ્થર ની તોડાઈ જશે તો મને આટલા રૂપિયાની મજદૂરી મળશે એ મજદૂરી લઈને હું મારા ઘરમાં જે ફેમિલી મેમ્બર ને બધા છે એના હું ભરણ પોષણ કરીશ એના માટે ખાવાનું ને લઈ જઈશ. ઠીક છે. બીજા મજદૂરને પૂછે છે બીજો મજદૂર પણ એ જ કામ કરતો હતો. બીજો મજદૂર શું કહે છે કે ભાઈ હું આજે પથ્થર રોડું છું એનાથી આ રોડ સરસ મજાનો રોડ બનશે એના ઉપરથી બધા વાહન આવશે બધા માણસોને એકદમ સુવિધા રહેશે અને મને જે મજદૂરી મળશે એનાથી હું મારા ફેમિલી બધાનું ભરણ પોષણ કરીશ. હવે થોડુંક લાંબુ વિચારે છે કે બધાની સુવિધા જોવે છે માણસોની સુવિધા જોવે છે વાહનોની સુવિધા જોવે છે એ જોવે છે. ત્રીજો મજદૂર હોય છે. ત્રીજો મજદૂર શું હોય છે એ કે છે કે તમે શું કરો છો તો કે આ જે સામે મંદિર દેખાય છે ને એની સામે આ બધો રસ્તો જે બની રહ્યો છે ને હવે એ રસ્તો બનશે ને એટલા પછી શું છે મારી જે મહેનત છે એનાથી સરસ મજાનો રસ્તો બની જશે એના ઉપરથી સરસ મજાના યાત્રાળુઓ આવશે વાહનો આવશે અને એ બધા છે ને મંદિરે જશે મંદિરે જઈને ભગવાન શ્રી કૃષ્ણને બધાની છે ને સરસ મજાના દર્શન કરશે કે કઈ બી કરશે પૂજા કરશે અર્ચના કરશે અને એ બધાના છે ને આશીર્વાદ મળશે મને અને એ બધાની શુભેચ્છા મળશે મને અને એ રીતે મને જે કઈ પણ મજદૂરી બી મળશે એનાથી પણ હું મારા પરિવારનું બધું આજીવિકાની ચલાવીશ. હવે આ છે ને 3 માણસોના દ્રષ્ટિકોણમાં કેટલો ફરક પડી ગયો. જો ત્રણેય મજદૂરો એક જ એક્ટિવિટી કરે છે એક જ કામ કરે છે ત્રણેયનો એટીટ્યુડ અને જે વે ઓફ એપ્રોચ જે છે કેટલો ફરક છે. પેલા મજદૂરને શું છે એક નાનકડો ઓલો ખાબોચિયામાં જીવતો હોય ને એવી રીતે અને નાનું વિચારીને કે છે કે ભાઈ હા ઠીક છે આવી તમે આમ લાંબુ કઈ વિચારતું નથી. આપણે પણ બધાનો છે ને દ્રષ્ટિકોણ એવો જ હોય છે આપણે બહુ લાંબુ વિચારતા નથી. આપણે જે કઈ પણ હોય ને નાના સુખ હોય ઇન્દ્રિય સુખ ને આના માટે ને એના માટે આપણે વિચારીએ લાંબુ વિચારીએ ને અને જે કઈ પણ આપણે કરતા હોય ને બધું ભગવાનને જ અર્પિત કરી દેવાનું છે. એ જ રીતે દ્રષ્ટિકોણથી જો આપણો હોય ને તો આપણને પણ કેટલો સરસ આનંદ મળે. આજે ત્રીજા મજદૂરને પણ એ જ આનંદ મળવાનો છે કે ભાઈ એને બધું ભગવાનને અર્પિત કરી દીધું અને ભગવાન માટે જ વિચારો માંડ્યો કે ભાઈ યાત્રાઓને સુવિધા થશે વાહનોને સુવિધા થશે એ લોકો બધા જશે દર્શન કરશે મને આશીર્વાદ મળશે કેટલું સરસ રીતે વિચાર્યું. એનો એટીટ્યુડ અને જે વે ઓફ થિંકિંગ છે કેટલો ડિફરન્ટ છે. તો આપણે પણ જો આપણી લાઈફમાં રોજબરોજની લાઈફમાં આપણે જે કાંઈ પણ કરતા હોઈએ બધામાં આપણે અલ્ટિમેટલી ગોલ જો ભગવાન શ્રી કૃષ્ણને લક્ષ્યમાં રાખીને જ કરીએ ને તો આપણા બધા પ્રોબ્લેમ બી સોલ્વ થઈ જાય અને આપણે કોઈ ખટપટ બી ન રહીએ. ઓકે જે થવું એ થાય મારે જે કરવાનું છે અલ્ટિમેટલી હું ભગવાનને અર્પિત કરવાનું છું ભગવાનને સમર્પિત કરવાનું છે. એ ભાવથી જો કરીએ ને તો આપણી લાઈફ બહુ સિમ્પલ છે. એકચ્યુઅલી કહેते કે ભાઈ લાઈફ ઇઝ વેરી સિમ્પલ વી મેક ઇટ કોમ્પ્લિકેટેડ. તો આ રીતે જો આપણે કરીએ તો આપણે પણ આપણી લાઈફને સરસ રીતે બનાવી શકીએ. હવે 29મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે
હું ન કોઈને દ્વેષ કરું છું કે ન કોઈ સાથે પક્ષપાત કરું છું, હું સર્વ પ્રત્યે સંભાવ ધરાવું છું, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. હવે ફરીથી પાછું યાદ કરો, અધ્યાય 5 નો 29મો શ્લોક. એમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે? હું બધાનો હિત ઈચ્છું છું. તો એ જ રીતે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ઓર સરસ રીતે સમજાવે છે કે હું કોઈને દ્વેષ કરતો નથી, એટલે કોઈના પ્રત્યે રાગ દ્વેષ એવું કાંઈ નથી, અને કોઈ પ્રત્યે પક્ષપાત કરતો નથી. હું સર્વ પ્રત્યે સંભાવ ધરાવું છું, એટલે સંભાવ ધરાવું છું અને સમત્વ દ્રષ્ટિથી બધાને જોઉં છું. પરંતુ શું આવે છે અહીંયા? જે મનુષ્ય ભક્તિ ભાવે, એટલે કે જે સરસ મજાનો ભક્ત જે છે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. આના આગલા એક અધ્યાયમાં બી આપણે જોઈ ગયા હતા કે ભાઈ હું એનો મિત્ર છું અને એ મારો મિત્ર છે. એવી રીતે અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન ફરીથી પાછું કહે છે. આપણે ક્યારેક ક્યારેક એકબીજા શ્લોક આપણે કનેક્ટ કરીએ ને તો આપણને છે ને આખું સમજવાની પ્રક્રિયા જે છે ને બહુ ઈઝી થઈ જાય. આપણે જેટલું ધારીએ છીએ ને એટલું અઘરું બી નથી ભગવદ ગીતા સમજવી. જસ્ટ આપણે થોડુંક અધ્યયન આપણું હોવું જોઈએ અને આપણે થોડા ઊંડા ઉતરીએ અને એકબીજાને કનેક્ટ કરીએ કે આમ કેમ કીધું, ત્યારે આમ કીધું, હવે જો પાછું આમ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, તો ઓલાની સાથે જ આ મેચ થાય છે, એની સાથે જ રિલેશનમાં છે, એનો જ ઇલોંગેટેડમાં છે, એની જ વ્યાખ્યા તરીકે આવે છે. તો આ રીતે આપણે બહુ સરસ રીતે સમજી શકીએ ભગવદ ગીતાને. તો અહીંયા એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું પણ એનો મિત્ર છું અને એ મારો મિત્ર છે. પછી 30મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ છે ને એક ચોથા કેટેગરીના માણસ પ્રત્યે વયા જાય છે. પેલા તો એકદમ દૃષ્ટને એના કીધું, મહાપુરુષનું કીધું, આપણને વચલાવાળા મેજોરિટી વાળા છે એ કીધું, પણ એમાં જે અલગ તારવીને કીધું કે આવા ભક્તો હોય છે એ કેવી રીતે હોય છે. હવે એમાં પાછા થોડા ઘણા માણસો જે છે એને પાછા ભગવાન શ્રી કૃષ્ણ અલગ તારવીને કહે છે કે જે દૃષ્ટમાં દૃષ્ટ માણસ બી હોય, જે ઘૃણાસ્પદ કર્મ કર્યા હોય, જેને એટલે કે અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર મનુષ્ય જો, એટલે કે એક્સેપ્શન હોય ને દરેક ચીજમાં, એક્સેપ્શન પ્રૂવ્સ ધ લો, લાઈક એવી રીતે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવા જો જેણે કર્મ કર્યા હોય, જેની આવી સ્થિતિ હોય, એ લોકો પણ જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાઈ જાય તો એને પણ સાધુ સમજવું જોઈએ. હવે સાધુ સમજવાનો મતલબ શું છે? કારણ કે એનું રીઝન બી આપે છે, તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે આમાં એક તમને છોટી એક નાનકડી સ્ટોરી લઈ લઈએ અથવા એક્ઝામ્પલ રીતે આપણે સમજીએ કે ભાઈ એક માણસ જે છે બધી નેગેટિવ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ છે. તો એ માની લો જે નેગેટિવિટી ઇન્વોલ્વ હોય એમાં પણ શું એક દ્રઢ નિશ્ચય તો હોય કે હું આમ કરી નાખીશ, એમ કરી નાખીશ, ઓલાને આમ કરી નાખીશ, આને આમ કરી નાખીશ, અને દ્રઢ નિશ્ચય પ્રમાણે છે ને એ તમારે ચાલતો હોય એના માર્ગ ઉપર અને નિશ્ચય ઉપર. આપણે જેમ કહીએ ને કે ભાઈ સાગરમાં જેમ હિલોળા આવતા હોય અને એક માણસ હોડી લઈને નીકળ્યો છે અને એ જે મોજા આવે છે એના વિપરીત દિશામાં જાય છે અને સામેની પાર એને પહોંચવાની કોશિશ કરે છે. તો આવો માણસ બી નેગેટિવ માઇન્ડેડ હોય અને તો પણ પોતાને ઘણા ખરા એફર્ટ આપી એ બધા મોજાને બી એના જે વિપરીત મોજા આવે છે, ઉલટી ડાયરેક્શનમાં મોજા આવે છે, તો પણ એને પાર કરીને સામે પહોંચે છે. એટલો એનો દ્રઢ નિશ્ચય હોય છે. તો હવે એ જ માણસ જ્યારે એની ડાયરેક્શન ચેન્જ થાય, એની મનસ્થિતિ ચેન્જ થાય અને એ માની લો ભક્તિમાં ડૂબી જાય, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં, તો હવે એને એ જ દ્રઢ નિશ્ચયથી આગળ વધે તો જે ઓર્ડિનરી અથવા જે ભક્ત હોય ને એના કરતા વધારે જલ્દી અને ફાસ્ટ પહોંચવાનો છે, કારણ કે એનો દ્રઢ નિશ્ચય છે. હવે એ જ માણસ જ્યારે મોજા એની તરફ સાથે ચાલતા હોય હોડીની તરફ, તો એને મોજા બી સપોર્ટ કરે, એનો દ્રઢ નિશ્ચય બી એને સપોર્ટ કરે અને એ જ તમારે ભગવત પ્રાપ્તિ કરી શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કારણ કે તેને સાધુ માની જ લેવો જોઈએ અને એનું રીઝન બી આપે છે. હવે આગલા શ્લોકમાં હજી ઓર સરસ રીતે સમજાવશે આપણને. 31મા શ્લોકમાં કહે છે કે તે તરત જ ધર્માત્મા બની જાય છે. એટલે કારણ કે એનો દ્રઢ નિશ્ચય છે, જેટલું નેગેટિવ કરતો હતો હવે એટલી જ ઓર વેગથી ઓર સરસ સ્પીડથી પોઝિટિવ કામ કરવા લાગ્યો અને ભગવાનની પ્રાપ્તિ કરવા માટે લાગી ગયો એના દ્રઢ નિશ્ચયથી. તે તરત જ ધર્માત્મા બની જાય છે. તે સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે, એટલે પરમાનન્ટ પીસ પ્રાપ્ત કરે છે. એ કુંતી પુત્ર નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી ના વિનાશ થતો નથી. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક બીજી જાહેરાત બી કરીને કહે છે, આ એકદમ કે આપણે ગુડ રહસ્ય જેવું છે આ અધ્યાયનું, કે ઘોષણા કરી દે કે મારા ભક્તોનો કદાપી નાશ થતો નથી. એટલે કે જે કાંઈ પણ જેમ કે હિરણ્યકશ્યપ ભગવાન શ્રી કૃષ્ણનો કેટલો મોટો ભક્ત હતો, કોઈ એનો નાશ કરી શક્યો? અહીંયા એનો જ ફોટો છે, આ પ્રહલાદ મહારાજ અને હિરણ્યકશ્યપનો. એનો કોઈ દી નાશ થતો નથી. કોઈ બી આવે, કમ વોટ મે, કોઈ દી ભગવાન શ્રી કૃષ્ણ એમનો નાશ થવા દેતો જ નથી.
હવે 32મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વૈશ્યો, વેપારી તથા શુદ્ધો, સમીકરો હોય તો પણ તેઓ પરમ ગતિ પ્રાપ્ત કરે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભક્તિના માર્ગ બધા માટે ખુલેલા છે. ગમે તે યોનિમાં જન્મેલા હોય, ગમે તે ગુણ હોય એનામાં, ગમે તે સ્વભાવ હોય અને ગમે તે રીતે હોય, એ મારી માટે આ રસ્તા ખુલ્લા છે અને મારી પરમ ગતિ પ્રાપ્ત કરી શકે છે. પછી આ છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે અલ્ટિમેટલી બધું કન્ક્લુડ કરે છે, આખું સરસ રીતે ડિસ્ક્રાઇબ કર્યા પછી પાછા ઓલી જ રીતે જે ઇન્ટ્રોડક્શન કીધું હતું એ પાર્ટમાં જ આવી જાય છે. કે છે, તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી પૂજા કર. આ રીતે મારા મન સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. એટલે કે 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ કીધું અર્જુનને. બધી ચીજ કીધા પછી કે સૌથી પહેલા તો શું, નિરંતર મારું ચિંતન કર. કાંઈ પણ કરતા હોય ભગવાનને મનમાં જ રાખીને આપણે બધું કરવાનું. એટલે કે ભગવાનનું આપણે ધ્યાન ધરતું જ રહેવાનું મનમાં ને મનમાં. બસ એવી રીતે મારી ભક્તિ કર. જેટલા જે ભાવથી બધાની ભક્તિ થઈ શકે આપણે ભગવાનની ભક્તિ કરવાની. અને મને નમસ્કાર કર, એટલે કે મને થેન્ક્સ બોલ, મને ગ્રેટિટ્યુડ કર, એટલે એવી ટાઈપથી. અને મારી પૂજા કર, પૂજા અર્ચના કર. સવારે ઉઠીને આપણે જે પૂજા અર્ચના કરીએ, ભોગ ધરાવીએ, બધું આ રીતે 4 ચીજ ભગવાન શ્રી કૃષ્ણે કીધી. અને જે આ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈ શકે તે નક્કી મને પ્રાપ્ત કરી શકે છે. તો અહીં આપણે 9મો અધ્યાય પૂરો થાય છે. 34 શ્લોક હતા આપણે, આઈ થિંક ઇન ટાઈમમાં જ છે, બરોબર? ઓકે. આજે થોડું મારું ગળામાં પ્રોબ્લેમ હતો એટલે એના માટે માફ કરજો. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. કોઈ પ્રશ્ન હોય તો લઈ હરે શકીએ કૃષ્ણ છીએ. પ્રભુજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી, પ્રભુજી, ધન્યવાદ. હરે કૃષ્ણ. કેવી છે પ્રભુજી, તમારે ત્યાં આ નવરાત્રી? રોડ બનાવવાના 3 મજૂરનું જે દ્રષ્ટાંત આપ્યું અતિ ઉત્તમ અને બહુ સરળતાથી સમજાયું. દ્રષ્ટિકોણ કેવી રીતે દરેકનો હોઈ શકે એ ખ્યાલ આવ્યો. ખૂબ ખૂબ આભાર આપનો. બહુ જ મજા આવી એમાં. ધન્યવાદ પ્રભુજી. બીજા કોઈને કોઈ પ્રશ્ન? જય શ્રી કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. નિયતિ બોલું. હા માતાજી. તમે માતાજી આપનો અવાજ ક્લિયર નથી. જરા આપનો અવાજ ક્લિયર નથી માતાજી. મારો અવાજ ક્લિયર નથી. ના, બહુ સ્લો આવે છે, આસ્તે આસ્તે આવે છે એકદમ. હવે સંભળાય છે? હા, એકદમ સંભળાય છે, હવે ક્લિયર છે. બોલો માતાજી. હા, તમે કીધું કે સ્વર્ગવાસ છે એ ટેમ્પરરી, એમાં શું ફરક છે એ જરા સમજાવી શકો તો? માતાજી પાછો ડિસ્કનેક્ટ થઈ ગયો. મને ખાલી છેલ્લે સમજાણું શું ફરક છે, વચ્ચેનું સમજ્યો નહીં. આ સ્વર્ગવાસ તમે કીધું ને કે એ હા. એક વિઝા ખતમ થઈ ગયું તો તમારે નીકળી જવાનું, મતલબ હમ. તમારે ત્યાંથી તો જીવ જ છે જે સ્વર્ગવાસ ભોગવે છે, હમ. કરેક્ટ? તો એમાં અને મોક્ષ મળવામાં શું ફરક છે? હા, ધન્યવાદ માતાજી, બહુ સારો પ્રશ્ન છે. હવે આપણે શું છે કે ભાઈ ઘણા બધા પુણ્ય કામને કરતા હોય છે. જેમ આપણે 5મો અધ્યાય લીધો તો એમાં સ્ટાર્ટિંગમાં ડ્રીમ રાજાની મેં આપને સ્ટોરી કીધી હતી. એ ઘણા બધા પુણ્ય કામ કરતા હતા અને પુણ્ય કામ કરવામાં એનો ઉદ્દેશ્ય શું હતો, એના ઉદ્દેશ શું હતો કે ભાઈ હું વધારે ને વધારે પુણ્ય કમાઉં અને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરું. તો એ રીતે આપણે પણ જયારે પુણ્ય કામ ને બધા કરતા હોઈએ છીએ, આપણે એક ફળની આશાથી રાખીએ છીએ કે ભાઈ આપણે આશા શું છે, ઈચ્છા શું છે, તો કે ભાઈ સ્વર્ગ પ્રાપ્તિ. આપણી ઈચ્છા ને સ્વર્ગ પ્રાપ્તિ સુધી લિમિટેડ હોય છે, ત્યાં સુધી સીમિત હોય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એમની પણ હું ઈચ્છાને તૃપ્તિ કરું છું અને એના જે પુણ્ય કર્મ છે એનું ફળ બી એને આપું છું અને એ લોકોને દેવલોક અથવા સ્વર્ગની પ્રાપ્તિ બી કરાવું છું. પણ હવે જે આપણે કર્મ જે કર્યા એ ફળની આશા રહીને કર્યા અને ફળ આપણને મળી ગયું, તો હવે શું? પછી પાછું તો આવવું જ પડે આપણે. પણ હવે જ્યાં તમારો બીજો પ્રશ્નનો બીજો જે પાર્ટ છે કે ભાઈ આપણે ભગવાનની પ્રાપ્તિ અથવા તો મોક્ષ અથવા તો મુક્તિ શું છે,
તો એ શું છે કે આપણે જે કંઈ પણ કર્મ કરીએ ને એમાં આપણે કોઈ ઈચ્છા ન હોવી જોઈએ કે ભાઈ મને સ્વર્ગની પ્રાપ્તિ કરવી છે. આપણે હંમેશા શું કહેવાનું કે ભાઈ આપણે ભગવાનની ભક્તિમાં ઇન્વોલ્વ થવાનું, ભગવાનની સેવા કરવાની, ભગવાનમાં શ્રદ્ધા રાખવાની અને આપણે મોક્ષની આપણે કહી શકીએ એક જ આપણી એ લક્ષ્ય હોવું જોઈએ કે ભાઈ મારે પરમાત્મા સુધી પહોંચવું છે બસ. અને પરમાત્મા સુધી પહોંચી ભગવાન પાસે પહોંચી મારે એમની સેવા કરવી છે, એમની ભક્તિ કરવી છે. તો ત્યારે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેઓ મારી ભક્તિભાવથી સેવા કરે છે એ હંમેશા મારી સાથે જ નિવાસ કરે છે. આપણે એક શ્લોકમાં જોઈ ગયા. તો આ રીતે કોઈ ફળ વગર આપણે જ્યારે ભગવાનની સેવા અને ભક્તિ કરીએ ને તો આપણે ડેફિનેટલી ભગવાનને પ્રાપ્ત કરીએ છીએ. આપણે દેવલોક અથવા સ્વર્ગલોકને પ્રાપ્ત નથી કરતા, કારણ કે દેવલોક અને સ્વર્ગલોક કરવા પાછળ આપણું શું છે, કર્મ કરવાનો એક ઉદ્દેશ હોય છે, એક ફળની ઈચ્છા લઈને આપણે કર્યું હોય છે. તો આ જ ત્યાં ડિફરન્સ જનરેટ થાય છે કે ભાઈ ઈચ્છા લઈને આપણે જે કરીએ છીએ એટલે દેવલોક અથવા સ્વર્ગલોક મળે છે. પણ જો કોઈ પણ ઈચ્છા રાખ્યા વગર ભગવાનની ખાલી સેવા અને ભક્તિમાં આપણે રચ્યા પચ્યા રહીએ અને આપણે ભગવાનની પ્રાપ્તિ હેતુ જ આપણે કરીએ તો આપણને ભગવાનની પ્રાપ્તિ થાય છે. અને ભગવાન પોતે કે છે એ મારી સાથે નિવાસ કરે છે. અને જ્યારે ભગવાનની સાથે આપણે નિવાસ કરીએ ફરીથી આપણે મૃત્યુલોકમાં આવીએ નહીં, એટલે કે આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ન ફસાણા અને આપણી મુક્તિ થઈ અથવા મોક્ષ થયો. અને ઓલામાં આપણી મુક્તિ અને મોક્ષ નથી થતો, કારણ કે આપણી જે મેં કીધું ને વિઝાનો એક્ઝામ્પલ આપ્યો, વિઝા પૂરા થયા, પુણ્ય કર્મ પૂરા થયા, તને સ્વર્ગ જોતું હતું, તને સ્વર્ગ મળી ગયું, દેવલોક મળી ગયું, ત્યાં તે ભોગવી લીધું, પાછું આવ નીચે. આવી રીતે. So this is the difference between આપણે સ્વર્ગલોક, દેવલોક અથવા તો આપણે મુક્તિ અથવા મોક્ષ. ઓકે, ધન્યવાદ હરે કૃષ્ણ ગુરુજી. માતાજી. ધન્યવાદ માતાજી. પ્રભુ સ્વર્ગ લોકની અંદર જે સ્ટે છે આપણો